છે જેનો જેનો દુખડો છે મારી જુગણી લઈને ના બે મારી ચામુંડી જશે એવું કહું છું. મારી લાડવાઈ જેવી આવો દુનિયામાં તારા જેવું જેવું ભાગલે પડી જાય તો કોઈ દાડો હોશિયારો અવતાર ના આવામાં ખૂણે બેહીને રોવાના દાડા ના આવામાં ઉમરે કોઈ દાડો ઉઠે વણા ગડામાં રહોડે કોઈ દાડો રાડના પડામાં ઓંગણે રમતા બાળના ઘૂંટા બાબુ વડવાનું પૂજેલું ધરમ આવો સભાવાડો દુનિયાએ કુવામાં ઉતારી વરદ વાડ્યો હોય તે દાડો યા વાઘ જેવી માતાએ કોડો ધાર્યો હોય એ સમય ના ભૂલો એ વીરા ના ભૂલો તો કોઈ દાડો દુઃખનો દાડો ના આવે મારી ભૂદેવની એવા છે મારી માતાનો લીવોજ લેવા નીકળેલો એ વેલાએ અરે રે ધાબીને ઓમાં જોને ગાળો તૈયાર કરેલો આઠમની રાત હતી અને આઠમની રાતે ગહા ભીલે ગાળો તૈયાર કર્યો. ગહો ભીલ ગાળામાં બેઠો મારી માતાનો નિવોજ લેવા માટે ગહા ભીલે ગાણો કલકાર્યો લે ગહા ભીલનું ગાણું હેર્યું. મારી ચામુંડાએ વિચાર કર્યો કે મારો ગહો ભીલ કેટલા મે છે એ મને જોવા દે. લે મારી ચામુંડાએ વાહ વરહની ડોચીનો અવતાર લીધો. રોડ ઉપર ઊભી રહી મારી ચામુંડા અને ગહા ભીલને આવતો જોયો એટલે મારી ચામુંડા કહેવા મળી કે ગહા તું મને તારા ગાળા में બેહાડ. એટલે ગહો ભીલ કેવું બોલ્યો કે મારા ગાળા में તને બેહાડું તો મારું ગાળું ગંધાઈ ઉઠે. એટલે મારી ચામુંડાએ વિચાર કર્યો કે ગહા જો તારું પાણી ના ઉતારું તો ઊંચા કોટડાની ચામુંડા બની દઉં. 16 વર્ષની સુંદરીનો અવતાર લીધો અને આગળ જઈને ઊભી રહી. આગળ જઈને ઊભી રહીને કહેવા મળી કે ગહા તું મને તારા ગાળામાં બેહાડ. એટલે ગહો ભીલ કહેવા મળે કે મારા ગાળામાં તને બેહાડું પણ મારા ઘરના રોટલા તમારે ઘડવા પડે. એ વેલાએ ચામુંડા કહેવા મળી કે ગહા
અને મારું ઓળખણ ના પડ્યું બાપા બાપા કાબુના બાપા એ આગવો ને લોન તારો એ આગવો ને લોન તારો વાહ વાહ